हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। Hare Krishna. Can you hear me? हरे कृष्णा हरे प्रभु जी, कृष्णा प्रभु प्रणाम। जी। हरे कृष्णा पंचांग प्रणाम। हरे you, प्रणाम। Hare हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ પરેશ પ્રભુજી દંડવત પ્રણામ. हरे જગન્નાથપુરી થી ક્યારે પાછા આવ્યા? सोमवारे વેરી ગુડ. કેવી રહી યાત્રા? फर्स्ट क्लास, जी भवानी कृपा। વન્ડરફુલ. સર્વે હરિભક્તોને મારા દંડવત પ્રણામ. हरे कृष्ण। હરે કૃષ્ણ માતાજી. શ્રીમદ ભાગવતમના સવારના ગુજરાતી ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ક્લાસીસ રાધા ગોવિંદા ટેમ્પલ ઇસ્કોન કોલાઈ બેંગલુરુ તરફથી યોજાઈ રહેલા છે. અને તેમાં આપને હિઝ ગ્રેસ શ્રી નવનિષ્ઠા પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર પ્રભુજી તરફથી ભાવભીનું આમંત્રણ છે. એઝ યુઝ્યુઅલ આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીશું. થોડોક પ્રોબ્લેમ મારા થ્રોટનો છે, એટલે અમરીશ પ્રભુજી. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ માતાજી દંડવત પ્રણામ. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ માતાજી. प्रभु लई लो मंगलाचरण, तमारा थ्रोट नो प्रॉब्लम हो तो મંગળાચરણ કરતા તમે પછીનું લઈ લેજો. આપણે જેવું બોલાવું છું ને, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ત્યાંથી તમે ઉપાડી લેજો. ओके। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ કાપડિયા, મુકેશ કાપડિયા સાહેબ. हाँ, हरे कृष्ण प्रभु।
हरे कृष्ण। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधाकृष्ण पादान् सहगणललितां श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपेदाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी विचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्ण कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे राम हरे राम हरे राम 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 हरे हरे हरे। मुकेश ओम प्रभु जी नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। जन्माद्यस्य यथो अन्वयाद इतरतः चार्थेषु अबीजस्वरात्। तेने ब्रह्म हृदया आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्महृदाय तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। सद्यो रुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। आई थिंक आई हैव मिस प्रभुजी थोड़ું. કઈ વાંધો નહીં ફરીથી શરૂ કરો ને ધર્મ પ્રોજયિતા કૈતવો. હા ઓકે. ધર્મા પ્રોજિત કૈતવોત્ર પરમો निर्मत्सराणां सताम्. धर्मा प्रोदिते परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं त्रापत्रयोन्मूलनम्. श्रीमद्भागवते महामुनिकृते
किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते अद्योरुध्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात् निगमकल्पतरुर्गलितं फलं सुखमुखात् अमृतं संयुतम् पिबत भागवतं रसमालयं मुहुरहो रसिकः भुवि भावुकः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदि हन्तः स्थोय भद्राणि विदुनोति सुरीत्सताम् नष्टप्रायेष्व भद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी हरे कृष्ण। થેન્ક યુ પ્રભુજી. કેશ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ. નિત્યમ ભાગવત સેવયા, દરરોજ શ્રીમદ ભાગવતમનું પાઠન કરવાથી આપણા બધા જ અશુભ પ્રસંગો આપણા જીવનમાંથી દૂર થાય છે અને ઉત્તમ શ્લોકા શ્રી કૃષ્ણ ભગવાનની સેવાની મોકો અને કૃષ્ણ ભગવાન આપણને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરાવે છે. અમરીશ પ્રભુજી, આપણે યુટ્યુબ પર લાઈવ છીએ ને? હા પ્રભુજી, ચાલુ છે. વન્ડરફુલ, થેન્ક યુ. કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી આજે લાગતા નથી. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રેઝન્ટ છું પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. વાહ વાહ. તો આજના જપા વોરિયર્સ વિશે કહો. કુમુપ સપ્તર્ષિ માતાજી, નૈના નડિયાદરા માતાજી, હિરણમય કેશવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, મોના અંધારિયા માતાજી, જગન માતા, જયશ્રી માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, ઉષાબેન માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, કીર્તિ ભાવસાર માતાજી, શશી ઉદેશી માતાજી, જાગૃતિ ભાલિયા માતાજી, કોમલ ગોર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, માનસી માતાજી, હેતલ વસિયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, जिगीशा पटेल माताजी, भूपत मोरवाडिया प्रभुजी, नैना ठक्कर माताजी, रतिलाल ठक्कर प्रभुजी, गीता प्रिया व्रजराणी माताजी, ललित कुमार वेद प्रभुजी,
અલ્પા ગોર માતાજી, મીરા ભટ્ટ માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, હરાપ્રિયા વિમલા માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, મોહનસિંહ પ્રભુજી, દયાન્વિતા હરિણી માતાજી, કિરણ સાધુ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા માતાજી, હેમા માતાજી, જિજ્ઞા ગુજરાતી માતાજી, શોભના વોરા માતાજી, વિપિન વિલાસ કૃષ્ણા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, મીમાસા પાઠક માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી અને શૈલેષ ભટ્ટ પ્રભુજી. ટોટલ 58 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ જ સુંદર. સૌ જપા વોરિયર્સ ને અમારા ખૂબ ખૂબ અભિનંદન અને શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના આપણે સૌ મળીને કરીએ કે તેમને સૌને નૈષ્ટિકી ભક્તિ પ્રાપ્ત થાય. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો વિસર્ગ, સ્કંદ પહેલો સર્ગ, અધ્યાય 6. પુરુષ સુક્ત ની પૃષ્ઠી. પુરુષ સુક્ત એટલે નારાયણ એ જ પુરુષ છે. નારાયણ એ જ પુરુષ છે એની પૃષ્ઠી આ ચેપ્ટરમાં કન્ફર્મ કરવામાં આવે છે, જે આપણે વેદોમાં પણ કન્ફર્મ છે. અને પુરુષ એ એક જ છે જે સર્વસ્વ ભગવાન, કોઝ ઓફ ઓલ કોઝિસ, સર્વે કારણોનું કારણ. 33મો શ્લોક આજે આપણે લઈશું. શ્લોક બહુ સહેલો છે. એક બે શબ્દો જરા થોડા એ છે, બાકી બરાબર છે બધું. તે અભિહિતમ તાત યથે દમનુ નુપૃચ્છસી નાન્યદ ભગવત અને કિશ્ચિતમ. સોરી, આજે જરાક આપણે આ રીતે ગાઈ શકાય. તો આપણે શરૂઆત કરીએ પ્રભુજી થી. અમરીશ પ્રભુજી, સૌથી પહેલા તમે બોલાવશો. હરે કૃષ્ણ પ્રભુજી. ઇતિ તે વિહિતં तात યતેદમનુપૃચ્છસી. इति ते अभिहितं तात यथेदमनुपृच्छसि। અન્યદ ભગવત કિંચિદ ભવ્યં સદસદાત્મકં. અમરીશ પ્રભુજી પરફેક્ટ બોલાવ્યું છે, પણ એકવાર જરા હું ફરીથી આ રેકોર્ડિંગ તમને સંભળાવી દઉં. મારું જ રેકોર્ડિંગ છે. નથી આવતો વોઇસ બ્રો. નથી રેકોર્ડિંગ નો વોઇસ નથી આવતો. નથી આવતો. હવે ફરીથી શરૂ કરું છું. હવે ના આવે તો મને કહેજો. હા. નથી તો ક્લિયર નથી. નથી પ્રભુજી, વોઇસ બહુ છે. છેલ્લે સદાત્મક જ સમજાવું. ઓકે, તો આપણે બોલાવવાનું ચાલુ રાખીએ. આઈ થિંક ધેર ઇઝ સમથિંગ રોંગ. સ્પીકર, મારો અવાજ ક્લિયર આવે છે? હા પ્રભુજી, એ તો આવે. મોબાઈલમાં એ નથી આવતો. કઈ વાંધો નહીં. ચલો આપણે બોલાવવાનું ચાલુ રાખીએ. પ્રભુજી. ઇતિ તે વિહિતં तात યથેદમનુપૃચ્છસી.
इति इति अभितं तात यथेदमानुष्यति। नान्यद् भगवतः किंचिद भव्यं सदसदात्मकम् नान्यद्भवतः सदात्मकम् इति ते अभिहितं तात यथेदमानुष्यसि। नान्यदा भगवतः किंचित् भाव्यं सदसदात्मकम् नान्यद् भगवतः इति ते विहितं तात यथेदमनुप्रोच्यसि। इति नान्यत् भगवतः किंचित् भव्यं सदसदात्मकम् इति ते अभितं तात यथेदम् अनुप्रोच्यसि। इति नान्यद्भगवतः किंचित् भव्यं सदसदात्मकम् इति ते मिहितं तात यथेदमानुप्रोच्यसि। नान्यद् भगवतः किंचित् भव्यं सत्सदात्मकम् भगवतः इति ते अभिहितं तात यथा इदम् अनुपुच्छसि। न अन्याद् भागवत किंचित् भाव्यं सत् असत् आत्मकम् इति ते अभिहितं तात यथेदम् अनुप्रोच्यसि। इति ते विहितं तात यथेदमनुप्रोच्यसि। नान्यद् भगवतः किंचित् भव्यं सदसदात्मकम् नान्यद् भगवतः किंचित् भव्यं सदसदात्मकम्। इति ते विहितं तात यथेदं नो पृच्छति। इति ते विहितं तात
मनुपृच्छसि नान्य भगवत किंचिद भव्यं सदात्मकम् नान्यत् भगवतः भव्यं सत्सदात्मकम् इति ते विहितं तात यथेदं नु पृच्छसि इति ते विहितं यथेदमनुपृच्छसि नान्य भगवतः किञ्चित् भव्यं सदसदात्मकम् नान्य भगवतः भव्यं सदसदात्मकम् इति ते अभिहितं तात यथेदमनुपृच्छसि इति ते विहितं तात नान्यद्भगवतः किञ्चित् भव्यं सदात्मकम् नान्यद्भगवतः किञ्चित् भव्यं सत्सदात्मकम् इति ते विहितं तात यथेद्वनु पृच्छसि इति ते विहितं तात यथेद्वनु पृच्छसि नान्यद् भगवतः किञ्चित् भव्यं सदसदात्मकम् नान्यद्भगवतः किञ्चित् भव्यं सदसदात्मकम् इति ते विहितं तात यथेदमनुपृच्छसि इति ते विहितं तात यथेदमनुपृच्छसि नान्य भगवतः किञ्चित् भव्यं सदात्मकम् नान्यद् भगवतः किञ्चित् भव्यं सदात्मकम् इति ते विहितं तात यथेदमनुपृच्छसि इति ते विहितं तात यथेदमनुपृच्छसि नान्यद्भगवतः किंचित् भव्यं सदसदात्मकम् भगवतः किञ्चित् भव्यं सदात्मकम् इति ते अभिहितं तात यथेदमनुपृच्छसि इति ते विहितं तात यथेदमनुपृच्छसि नान्यद् भगवतः किञ्चिद् भव्यं सदसदात्मकम् सदात्मकम् इति ते अभिहितं तात यथेदमनुपृच्छसि इति ते विहितं तात यथेदमनुपृच्छसि नान्यद् भगवतः किञ्चित् भव्यं सदसदात्मकम् भगवतः सदात्मकम्
Anybody left out? No. Good. ઇતિ એ રીતે તે તમારા પ્રત્યે વિહિતમ સમજાવ્યું તાત મારા પ્રિય પુત્ર યથા જેમ ઇદમ આ સર્વ અનુપૃચ્છસી તું પૂછે છે ન કદાપી નહીં અત્યંતુ અત્યંત બીજું કશું ભગવત ભગવાનથી પર કિંચિત કઈ નથી ભાવ્યમ વિચારણીય સત કારણ અસત પરિણામ આત્મકમ ઈ બાબતે अनुवाद बाय श्रीला प्रभुपाद की जय। हे प्रिय पुत्र તે જે કઈ પૃચ્છા કરી છે તે વિશે મેં આ પ્રમાણે તને સમજાવ્યું છે અને એ તું નિશ્ચયાત્મક રૂપે જાણજે કે ભૌતિક તેમજ આધ્યાત્મિક બંને જગતમાં કાર્ય અને કારણ રૂપે રહેલું જે કઈ છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને આધારે રહેલું છે। ટૂંકમાં બે વ્યક્તિઓ વચ્ચે વાત થઈ રહી છે। આપને ખ્યાલ છે કોણ કોણ બે વ્યક્તિઓ છે? બ્રહ્માજી અને નારદજી। સોરી, એક જણ બોલો। હા, બ્રહ્માજી નારદ। બ્રહ્માજી અને નારદ। ઓકે, રાઈટ। ભાવાર્થની આજે શરૂઆત કરવી છે। હવે 3 જણાએ હેન્ડ રેઇઝ કરેલા છે, એમાં ખાસ કરીને અમરીશનાથ કૃષ્ણદાસ પ્રભુજીએ પહેલી વાર હેન્ડ રેઇઝ કર્યો છે, તો આપણે તેમને માન આપીએ। પરેશ પ્રભુજી, બીના માતાજી બંને તો આપણા ઘણા અંગત અને જૂના છે અને ઘણી વાર આપણી સાથે એમણે ભાગ ભજવ્યો છે। તો આજે અમરીશનાથ પ્રભુજીને આપણે ચાન્સ આપીએ। પ્રભુજી, પ્લીઝ ગો અહેડ। હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ। ભાવાર્થ બાદ શીલા પ્રભુપાદનો જય। ભગવાનની શક્તિઓના ભૌતિક તેમજ આધ્યાત્મિક આવિર્ભાવોમાં સંપૂર્ણ વિશ્વ પરિસ્થિતિ પ્રથમ કારણ તરીકે અને પછી પરિણામ તરીકે કાર્ય કરે છે, પરંતુ આ જ કારણ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે। મૂળ કારણના પરિણામો અને અન્ય પરિણામોના કારણો બને છે। આમ હોવાથી દરેક શાશ્વત કે ક્ષણ જેવી વસ્તુ કારણ અને પરિણામ તરીકે કામ કરે છે। ભગવાન સર્વ મનુષ્ય અને સર્વ શક્તિઓના આદિકારણ હોવાથી તેમને સર્વ કારણોના આદિકારણ કહેવામાં આવે છે। બ્રહ્મ સંહિતા તેમજ ભગવદ્ ગીતામાં આ વિશે પુષ્ટિ થયેલી છે। બ્રહ્મ સંહિતા કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદમ સર્વ કારણ કારણમ। બ્રહ્મ સંહિતા 5.1। અને ભગવદ્ ગીતામાં જણાવ્યું છે, અહમ સર્વસ્વ પ્રભવો મતઃ સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મા બુધા ભાવ સમન્વિતા। ભગવદ્ ગીતા 10.8।
તેથી મૂળભૂત આદિકારણ છે વિગ્રહ, વ્યક્તિરૂપ અને અવ્યક્ત આધ્યાત્મિક પેટ પ્રભાવ, બ્રહ્મ જ્યોતિ. પણ પરમ બ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણનું જ પરિણામ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ જ સુંદર રીતે આપે વાંચ્યું. થેન્ક યુ વેરી મચ પ્રભુજી. આપને પહેલો સવાલ તો મેં પૂછી જ લીધો કે આ સંવાદ કોની વચ્ચે ચાલી રહ્યો છે. બ્રહ્મા આપણે સેકન્ડરી ક્રિએશન માટેના કર્તા તરીકે ગણીએ છીએ. એનો અર્થ એમ કે બે ક્રિએશન છે, પ્રાઇમરી ક્રિએશન અને સેકન્ડરી ક્રિએશન. પ્રાઇમરી ક્રિએશન એટલે જે આ યુનિવર્સલ ફોર્મ જે આપણે કહીએ છીએ, વિરાટ સ્વરૂપ પ્રભુનું, મટીરિયલ મેનિફેસ્ટેશન ઓફ ધ પ્લેનેટ્સ, એને આપણે પ્રાઇમરી ક્રિએશન કહીએ છીએ. સાદી ભાષામાં આપણે કહીએ તો આપણે બંગલો બનાવતા હોઈએ ત્યારે પાયો નાખી અને આખા રૂમ ચડીએ, એને પ્રાઇમરી ક્રિએશન કહેવાય. જ્યારે આપણે તેમાં રહેવા જઈએ ત્યારે સેકન્ડરી ક્રિએશન કહેવાય. તેમ બ્રહ્માનું કામ આ બનેલી બધી જ વસ્તુઓમાં જીવનું પ્રસ્થાપન કરવું, વિવિધ જાતના ભૌતિક દેહોમાં, અને એનું આખું કાર્ય બ્રહ્માને સોંપવામાં આવ્યું છે. આપ સર્વે જાણો છો બ્રહ્માને પિતા છે, માતા નથી, અને તેથી જ તેમને અબ્રહ્મ કહેવામાં આવે છે. અને આ બ્રહ્માના પુત્ર નારદ એમને તે અત્યારે જ્ઞાન આપી રહ્યા છે. બ્રહ્માએ સૌ પ્રથમ મેડિટેશન કરીને સૃષ્ટિ કઈ રીતે સર્જવી તેનું જ્ઞાન શ્રી કૃષ્ણ પાસેથી ડાયરેક્ટલી મેળવ્યું હતું. તેઓ જયારે જન્મ્યા ત્યારે ખાસા ચકર વકર થઈ ગયેલા હતા, કારણ કે તેમને દુનિયા ક્યાંય દેખાતી નહોતી. દુનિયા ન દેખાતી હોવાને કારણે એ ગભરાઈ ગયેલા કે હું ક્યાં છું. અને તેથી જે કમળની દાંડી પર તેઓનો જન્મ થયો હતો ત્યાંથી એની કમળની દાંડીની ચેનલોમાં, પાણીમાં ઘૂસતા ઘૂસતા આગળ સુધી ગયા, પણ પ્રભુની નાભી સુધી પહોંચી શક્યા નહીં. અને આ પ્રોસેસ કરતી વખતે તેઓ હંમેશા ચારે બાજુ જોયા કરતા હતા, કારણ કે તેઓ શોધતા હતા કે દુનિયા ક્યાં છે. અને તેથી કરીને ભગવાનને, બ્રહ્માને 4 મુખ મળ્યા, 4 દિશાના 4 મુખ. પ્રભુની ઈચ્છા હોય તો જ પ્રભુને પામી શકાય, અને પ્રભુની ઈચ્છા હોય તો જ આપણે ધારેલી મંજિલ પર પહોંચી શકાય. એનું ઉત્તમ ઉદાહરણ બ્રહ્મા આપે છે. ઘણી બધી દોડધામ કરી ઉપર નીચે જવા છતાં એ કમળના નાનકડા એવા એક સ્ટેમ્પમાં છેક ડ્યુટી સુધી જવાની એમની જે ઈચ્છા હતી તે ક્યારેય પડી નહીં, કારણ કે પ્રભુની ઈચ્છા નહોતી. જો બ્રહ્માની આ સ્થિતિ હોય તો તમારી અને મારી કઈ પરિસ્થિતિ હોઈ શકે એ આપણે સમજી શકીએ છીએ, કારણ કે આપણને ખબર છે કે આપણે કોણ છીએ. આપણાથી વધારે કોને ખબર હોય કે આપણે કોણ છીએ? આપણામાં રહેલા અનેક દુર્ગુણોને લઈને કદાચ પ્રભુ ક્યારેય ન ઈચ્છે કે એમની પાસે આવી, છતાં તે ખૂબ જ દયાળુ છે અને તેથી આપણને સુધારવાની અનેક તકો આપે છે. આપ જાણો છો કે શ્રીમદ ભાગવતમમાં જે બધું જ્ઞાન, લીલાઓ વગેરે પીરસવામાં આવી છે તે સામાન્ય રીતે સવાલ જવાબના સ્વરૂપે આપવામાં આવી છે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે પણ સવાલોના જવાબ જ છે, અને તેમનો છેલ્લો જવાબ 32મા શ્લોકમાં પૂરો થયો. અને પછી અત્યારે અહીં ભગવાન કહી રહ્યા છે કે મેં તારા બધા જ સવાલોના જવાબ આપ્યા. ચેપ્ટરની શરૂઆત અને ગયા ચેપ્ટરનો અંત એ પણ અનેક સવાલોથી ભરેલો હતો. 8 સવાલ પૂછેલા હતા.
અને બધામાં યત પછી સવાલ હોય, યત પરમો એટલે પરમ કોણ. એવી રીતના સાદા સવાલો હતા, એ સવાલોના જવાબ પછી બીજા સવાલો પાછા બ્રહ્માને, બીજા સવાલો પાછા નારદ મુનિને સૂજે છે અને તેના જવાબો આપણે જેમ આગળ જઈશું તેમ જોઈશું. બ્રહ્માના જન્મ પહેલા નારાયણ ભગવાન કારણ સાગર, જેને કોઝલ ઓશન કહીએ છીએ, તેના પાણીમાં સ્થિત અને શેષનાગના બેડ પર, શેષનાગની પથારી પર સુતેલા એ જયારે નિદ્રામાં હોય છે ત્યારે એમાંથી સૃષ્ટિનું સર્જન થાય છે. આમ એવું કહેવાય છે કે પ્રભુની સૃષ્ટિ સર્જવાની લીલા એ નિદ્રા લીલા છે કે પછી નાઇટ ટાઈમ મેનિફેસ્ટેશન છે. જાગતા જાગતા ભગવાને આ બધું બનાવ્યું નથી, તેમણે સૂતા સૂતા સર્જન કર્યું છે. અને વચ્ચે જ્યારે પ્રકૃતિ પર એ આંખ ખોલી અને દ્રષ્ટિપાત કરે છે ત્યારે એ પ્રકૃતિમાં અનેક બીજો રોપાવાથી તે બીજો ફળી ફૂલી અને જીવોમાં રૂપાંતર પામે છે. અને આ જે જીવો બને છે અને તેમનું રૂપાંતર થાય છે તેમને બ્રહ્મા સ્થૂળ બોડી કે જેને આપણે શરીર કહીએ છીએ તે દરેકને પ્રદાન કરે છે અને તે પ્રમાણે તેઓ પછી જિંદગી જીવે છે. આને આપણે સેકન્ડરી ક્રિએશન તરીકે ઓળખીએ છીએ. પ્રોસેસ ક્રિએશનની ઘણા બધા ચેપ્ટરમાં આવે છે. પ્રોસેસમાં બેઝિકલી માઇનોર ચેન્જીસ તમને જોવા મળે કે કોઈ પણ આપણે કેમિકલ રિએક્શનની પણ વાત કરીએ તો એમાં રિએક્શનને શરૂઆત શેનેથી થાય છે અને અંત શેનેથી આવે છે એની પર જ આખું રિએક્શન હોઈ શકે. પણ પછી વચ્ચેની પ્રોસેસમાં 2-3 પ્રોસેસ આડી અવળી થાય. તે જ રીતે પ્રિન્સિપલી જે પણ આ સર્જન થાય છે તે સર્જનના બેઝિક પ્રિન્સિપલ્સ જેવા કે આત્મા દરેકમાં હોય છે. આત્મા એ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ પરમાત્મા છે કે પર્સનાલિટી ઓફ ગોડહેડ છે અને તેમની વચ્ચેનો સંબંધ હંમેશા સત, ચિત અને આનંદનો રહેલો છે. એ બેઝિક પ્રિન્સિપલો હંમેશા જળવાય છે અને સૃષ્ટિમાં જે પણ કંઈ ઉત્પન્ન થાય છે એ સર્વેના સર્વોપરી માલિક એક જ છે અને એ એકની ઉપર તેના જેવું કે તેનાથી ઊંચા સ્થાન વાળું બીજું કોઈ આ દુનિયામાં છે નહીં, જેને આપણે નારાયણ, કૃષ્ણ જે નામે ઓળખીએ તે. આ પ્રિન્સિપલ હંમેશા જળવાઈ રહે છે અને એ જ સૃષ્ટિ જે ઉત્પન્ન થાય છે તેને જન્મ આપવો, મેન્ટેન કરવા અને અલ્ટિમેટલી ડિઝોલ્યુશન કરી, ડિસ્ટ્રક્શન કરી અને જેમ કહે છે તેમ નામ તેનો નાશ, એમ તેનો નાશ કરવો, એ ત્રણેય પ્રવૃત્તિ એક બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેને આપણે કહીએ છીએ એ ત્રણેય વહેંચેલી છે અને એ ત્રણેય વિષ્ણુના અંદર કામ કરે છે. આ મેં મોટી વાત કરી કે જેનાથી તમને ખ્યાલ આવે કે આ ચેપ્ટરમાં શું શું વિસ્તારથી કહેવાયેલું છે. 31, 32 અને 33 ત્રણ શ્લોકો એક સરખા છે કારણ કે એક જ સવાલના, 2 સવાલના એક જ જવાબ આપે છે. એ ક્વેશ્ચન નંબર 2 અને ક્વેશ્ચન નંબર 5 યત અભિથાનમ અને યત પરમ એ 2 ક્વેશ્ચન છે અને એનો જવાબ આપવા માટે આ 3 શ્લોકોનો ઉપયોગ થયેલો છે.
યત અભિસ્થાનમ અધિષ્ઠાનમ એટલે શેલ્ટર ઓફ ધ યુનિવર્સ. તમારા મારા કે તમારા શેલ્ટરની વાત નથી, આખા યુનિવર્સને જે પોતાના શેલ્ટરમાં રાખે છે એ પ્રભુની વાત થઈ રહી છે. ઇંગ્લિશમાં એકવાર વાંચીને પછી હું તમને અનુવાદ કરીશ. All the universes are therefore situated in Lord Narayan's powerful material energies. Material energy આપ જાણો છો તે પ્રમાણે એક્સટર્નલ એનર્જી કે એક્સટર્નલ પોટેન્શિયલ કે બહિરંગી એનર્જી આપણે એને કહીએ છીએ, શક્તિ. By nature, the Lord is beyond the gunas of Prakriti. અને પ્રકૃતિના 3 ગુણોથી પ્રભુ પર છે. Creation, maintenance and destruction of the universe being done by the Lord. He has many gunas by accepting Maya through the forms of devatas. એની ચોખવટ આગળ ઉપર આ ચેપ્ટરમાં આવે છે. ટૂંકમાં આ ચેપ્ટરમાં અહીંયા આ શ્લોકમાં 31મા શ્લોકમાં એમણે જણાવ્યું આપણને કે પ્રભુની બહિરંગી શક્તિથી આ જે યુનિવર્સ પેદા થાય છે તે યુનિવર્સ યુનિવર્સનું સર્જન પ્રભુ કરે છે અને પ્રભુ ત્રણેય પૃથ્વીના પ્રકૃતિના ત્રણેય ગુણોથી પર છે. તદુપરાંત તે ક્રિએશન, મેન્ટેનન્સ અને ડિસ્ટ્રક્શન ત્રણેય વસ્તુ કરે છે. 32મો શ્લોક આની પહેલાનો જે શ્લોક હતો એમાં સવાલનો જવાબ હતો યત પરમ. યત પરમ એટલે પરમ કોણ છે, એટલે પ્રભુ કોણ છે, લોર્ડ કૃષ્ણ કોણ છે. Dependence of the universe is on Yat Param. Yat Param જે છે તેની પર આખા યુનિવર્સની ટોટલ ડિપેન્ડન્સી છે. Only by his empowerment I create, Lord Shiva destroys, and he himself maintains everything. આ વાક્ય બ્રહ્મા પોતે બોલે છે. બ્રહ્મા કહે છે કે એ લોર્ડ નારાયણ કૃષ્ણ જ્યારે મને એમ્પાવર કરે ત્યારે હું ક્રિએટ કરું છું, એ પોતે જ તેનું મેન્ટેન કરે છે અને લોર્ડ શિવા ડિસ્ટ્રોયઝ એવરીથિંગ. આ વસ્તુ બહુ ક્લિયર અને સ્ટ્રેટ ફોરવર્ડ છે. આ 2 સવાલોના જવાબ આપણને મળે છે. માફ કરજો મારો બેડ કોફને લઈ, સોરી. યત અધિષ્ઠાનમ અને યત પરમ. યત અધિષ્ઠાનમમાં આપણે જોયું કે આખા યુનિવર્સનું શેલ્ટર શું છે અને યત પરમમાં આપણે જોયું કે એ પરમ કોણ છે. એ પરમ બ્રહ્માથી પણ ઉપર છે અને એ બ્રહ્માને એમ્પાવર કરે છે ક્રિએટ કરવા માટે, પોતે મેન્ટેન કરે છે અને શિવાને એમ્પાવર કરે છે ડિસ્ટ્રોય કરવા માટે. 33મો શ્લોક જે આપણે અત્યારે જોયો, Thus I have answered all your queries. You must know that there is nothing as cause or effect apart from the Supreme Personality of Godhead. સામાન્ય રીતે કઈ પણ વસ્તુ આ ભૌતિક જગતમાં થાય, ઉત્પન્ન થાય કે જોવામાં આવે ત્યારે આપણે એને બે ભાગમાં
વિચારીએ છીએ. પહેલું, તેનું કોઝ, તેનું કારણ શું, અને બીજું, અને તેની શું એ કારણની ઇફેક્ટ શું આવી. યુનિવર્સ, આખા ભૌતિક જગતને બનાવવા માટે કારણ અને ઇફેક્ટ બંને એક જ છે, અને એ લોર્ડ કૃષ્ણ છે. કારણ અને ઇફેક્ટ એક જ હોવાને કારણે કૃષ્ણ ભગવાનને કોઝ ઓફ ઓલ કોઝિસ તરીકે ઓળખવામાં આવે. ટૂંકમાં પુરુષ નારાયણ છે તેની ભવ્ય સાબિતીઓ આ ચેપ્ટરમાં ઘણે ઠેકાણે આવે છે. એમાંના છેલ્લા 3 શ્લોકમાં આપણે જોઈ. આવતીકાલે આપણે 34મા શ્લોકમાં બીજા 2 ક્વેશ્ચન આવશે, અને એ કવર કરશે 34, 35 અને 36 3 શ્લોકોને. બાકીના 2 શ્લોકો ગાવા અને સમજવા માટે આપણી પાસે શનિ રવિ હશે જ, પણ એનો જે બેઝિક કોન્સેપ્ટ છે એ કાલે આપણે વિસ્તારથી જાણીશું. આમ 3 શ્લોકોનો બેઝિક કોન્સેપ્ટ અને એનો રસ એ આપણે આજે જોયો, અને આપ સમજી શકો છો કે આ રીતે જ્યારે પુરુષ સુક્તા આટલી મોટી વ્યક્તિ છે ત્યારે એની સાબિતી માટે શ્રીમદ ભાગવતમમાં એક આખું ચેપ્ટર સ્કંદ 2 માં આપવામાં આવ્યું છે. એમાં મોટા ભાગના ચેપ્ટરોમાં અગેન પાછી સ્થળની ઉત્પત્તિ એટલે કે સર્ગા વિસર્ગા વિશેના વર્ણનો વધારે છે, અને સૃષ્ટિની ઉત્પત્તિ અને સૃષ્ટિ લીલા વિશે વધારે કહેવામાં આવ્યું. શ્રીમદ ભાગવતમમાં લગભગ દરેક અધ્યાયમાં, લગભગ દરેક સ્કંદમાં પૃથ્વી અને સૃષ્ટિની ઉત્પત્તિ અને સૃષ્ટિને પેદા થવી એના પ્રોસેસ વિશે ઘણા બધા ચેપ્ટરો છે. તેને આપણે સૃષ્ટિ લીલા કહીએ છીએ, અને આ સૃષ્ટિ લીલા બીજા સ્કંદમાં 3 ચેપ્ટરમાં આવે છે. આજે અત્યારે આપણે 6થું ચેપ્ટર કરી રહ્યા છીએ, એમાં આ બીજી વાર આવે છે. પહેલી વાર એ પહેલા જ ચેપ્ટરમાં. આમ સૃષ્ટિ લીલા એક સ્કંદમાં 3 વાર આવે એ કમ્પેરેટિવલી ઘણું જૂજ જોવા મળે છે. પણ પહેલો અને બીજો સ્કંદ એ મેઇનલી સૃષ્ટિના સર્જન વિશે હોવાથી આ એકની એક લીલા 3 વાર આવે છે. અગાઉ જણાવ્યું તેમ 3 લીલા જયારે વર્ણન તમે વાંચશો ત્યારે તમને થોડાક માઇનોર ડિફરન્સીસ દેખાશે, પણ એ નાના અને અંદરના પ્રોસેસના જ ડિફરન્સીસ હશે. બેઝિક પ્રિન્સિપલ્સ સર્જનના સેમ રહેશે, અને એ સતત ભાગવતમાં સેમ જ હોય છે. પ્રોસેસમાં ડિફરન્સ એટલે માટે હોય છે કે શ્રીમદ ભાગવતમના જુદા જુદા સ્કંદો જુદા જુદા મિલેનિયમમાં લખાયેલા છે. એ જુદા જુદા મિલેનિયમમાં બનેલી જુદી જુદી વસ્તુઓનું ડિસ્ક્રિપ્શન આપે છે, અને તેથી સૃષ્ટિ લીલા દર વખતે દરેક મિલેનિયમમાં પૂરેપૂરથી એક જ સરખી હોવાનો સંભવ નથી, અને તેથી આવા માઇનોર ડિફરન્સીસ જોવા મળે છે. એને ભાગવતમને નકારી કાઢવા માટેના કારણ તરીકે જો આપણે ગણીએ તો આપણા જેવો મૂર્ખ માણસ કોઈ નહીં. ટૂંકમાં એની અંદર સર્જન રૂપે, સૃષ્ટિના સર્જન રૂપે દર્શાવેલા દરેક સ્ટેપ અને પ્રોસેસ ડિટેલમાં જણાવેલા છે. તે દરેક મિલેનિયમમાં કેવી રીતે સૃષ્ટિ થઈ તે પ્રમાણે જણાવેલા છે. આ પ્રભુ પોતે જે બોલ્યા છે તે શ્રીમદ ભાગવતમ 100%
આપણને સાચું અને પરફેક્ટ જ્ઞાન આપે છે. અને એ જ્ઞાન જો આપણે દરરોજ સવારે આટલા વહેલા ઉઠીને ચાલુ જ રાખીશું તો આપણી ભક્તિના માર્ગમાં આપણને ઘણું ઘણું ઉપયોગી થઈ પડશે. અગાઉ પણ મેં જણાવ્યું છે અને અનેક વાર બહુ જણાવું છું કે જે પણ કઈ જ્ઞાન આપણને મળે, જે પણ કઈ આપણે જાણતા થઈએ પ્રભુ વિશે, પ્રભુના ભક્તો વિશે, પ્રભુની મૂર્તિ વિશે, એ બધાને આપણા જીવનના વ્યવહારમાં આપણે વળી લઈએ ત્યારે એની અસર આપણા પર થાય. અને તેથી આપણે બધાએ પાછા પ્રભુ પાસે પહોંચવું છે. અને તેથી એવો એક પણ ચાન્સ જીવનમાં છોડવો નહીં કે જ્યારે શીખેલી વસ્તુ તમે તમારા જીવનમાં મૂકી શકો. એ જ્યારે થાય ત્યારે આપણું વાંચન, આપણા સત્સંગ, આપણે બધા અત્યારે સાથે બેઠા છીએ એ એક સત્સંગ છે, આપણો બધાનો સત્સંગ છે. અને એ બરાબર કામ આવ્યો એમ કહી શકાય. Any question, any revelation, any queries, any doubts, any commentary, any addition, કંઈ પણ હોય તો પ્લીઝ, અને ખાસ કરીને તમને કોમેન્ટ્રી કેવું લાગે છે, આમાં શું શું સુધારા કરી અને વધારે તમને ગમે તેવું બનાવી શકાય એ જણાવશો તો આપણે બધા લાંબો સમય સાથે રહીશું અને આપણને ગમતું આપણે સવારના પોરમાં કરી અને ખુશ થઈશું. કોઈ પણ સજેશન હોય તો પ્લીઝ કહેજો. ના પ્રભુજી, ખૂબ સુંદર રીતે આપે સમજાવ્યું. આપણી તબિયત સારી નથી છતાં પણ. હરે કૃષ્ણ. થેન્ક યુ શરદ વ્યાસ પ્રભુજી. તબિયત હવે કૃષ્ણની ઈચ્છા, પણ મને એટલું જ થાય કે જરાક વચ્ચે ઉધરસ આવે અને તમને બધાને ડિસ્ટર્બન્સ થાય, એને માટે હું માફી ચાહું છું. થેન્ક યુ. હરે કૃષ્ણ. જો કોઈ ક્વેશ્ચન કે કઈ ના હોય તો અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મોહનસિંહ બારિયા પ્રભુજી અને જલપા પરમાર માતાજીએ LMP એટલે કે લાઈફ મેમ્બરશિપમાં ઇન્સ્ટોલમેન્ટ આપેલું છે. એ સિવાય સુદામા સેવામાં સુરક્ષા પટેલ માતાજી અને જ્યોતિ વડગામા માતાજીએ સુદામા સેવા કરી છે. તો દરેકને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ રામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હેમલતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરણી માતાજી, નૈના ઠક્કર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. શોભના માતાજી, દંડવત પ્રણામ. થેન્ક યુ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ ફોર અટેન્ડિંગ ધ ક્લાસ. અને આપ સૌનો દિવસ ખૂબ જ સુંદર કૃષ્ણ કોન્શિયસ રહે તેવી પ્રાર્થના છે. એકાદશી છે પ્રભુજી આજે પાછી, પવિત્ર દિવસ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી, તમે જ એટલે તમે એન્ડ કરી શકશો. અચ્છા, તમે એન્ડ કરી દીધું છે? ના, એટલે તમારે જ કરવાનું. હોસ્ટ તમે છો અત્યારે. એવું છે? ઓકે.